આ વિદ્યાર્થી મિત્રો તો અહીં 3/5 અને 4/5 બંનેને આપણે કેટલા વડે ભાગાકાર કરીશું 6 વડે એટલે હું અહીંયા લખી નાખું છું 3/5 આ 3/5 લખ્યા તો આ 6 છે તો એ 6 અને 6 પાંચ સંખ્યા શોધવાની છે એટલે 5 + 1 = 6 6 વડે અંશ અને છેદમાં ભાગાકાર કર્યો 6 × 5 = 6 × 3 = 18 અને 6 × 5 = 30 અહીંયા 4/5 લખો 4/5 ×× 6 વડે ભાગાકાર કર્યો 6 6 ચોક 24 ને 6 × 5 = 30 18 અને 24 જો એનો છેદ સમાન થઈ જાય 30 30 18 અને 24 વચ્ચેની પાંચ સંખ્યા કોઈ પણ લઈ શકાય કોઈ પણ પાંચ સમય સંખ્યા 19 20 21 22 ને 23 છેદમાં 30 છેદમાં 30 છેદમાં 30 છેદમાં 30 આ રીતે દાખલો ગણી શકાય હવે આવી રીતે દાખલો મેં તમને કીધો પાંચ સંખ્યા છે તો 5 + 1 = 6 વડે ભાગાકાર પણ એમ ના કરવું હોય તો ચોકડી ગુણાકાર કરીને પણ દાખલો ગણી શકાય આગલો દાખલો ચોકડી ગુણાકારની રીતે કરીએ 3/5 અને 7/8 વચ્ચેની ત્રણ સમય સંખ્યાઓ શોધ સમય સંખ્યાઓ વચ્ચેની કે એટલે બધાના જવાબ અલગ અલગ આવે ફિક્સ ના હોય કે સાહેબ ચોપડીની પાછળ તો અલગ જવાબ આપ્યો છે અને તમારો જવાબ આ છે તો કોકે 8 વડે ભાગ્યા હોય કોકે 9 વડે ભાગ્યા હોય પોઈન્ટમાં બી જવાબ આવે પૂર્ણાંકમાં બી જવાબ આવે અપૂર્ણાંકમાં બી જવાબ આવે આપણે આ જ રાખવાના આના કોઈ જવાબ ફિક્સ હોતા નથી 3/5 અને 7/8 વચ્ચેની ત્રણ સમય સંખ્યા કીધી છે તો આપણે 3 કીધી છે તો 3 + 1 = 4 વડે નથી ભાગતા અહીંયા અહીંયા બીજી રીત બી થાય દાખલા તરીકે આ 5 છે આ 5 નો આ બંને જોડે ગુણાકાર 8 છે તો 8 નો આ બંને જોડે ગુણાકાર 3/5 તો લખ્યા 3/5 × 5 × આનો 8 જોડે ગુણાકાર કરી નાખવાનો 8 × 8 = 24 × 5 = 40 24/40 જવાબ આવ્યો અહીંયા 7/8 છે 7/8 દાખલો ગણીએ આગળ આને 5 વડે ગુણાકાર કરી નાખીએ ક્રોસમાં આ રીતે પણ ગણી શકાય 7/5 = 35 8/5 = 40 જો બંનેનો છેદ સરખો આવ્યો એટલે શું પહેલી સંખ્યાનો છેદ હોય આને વડે ગુણાકાર કરો બીજી સંખ્યાનો છેદ હોય પહેલી સંખ્યા સાથે ગુણાકાર કરી શકો છો આ રીતે પણ તમારો દાખલો ગણી શકાય છે બરાબર છે તો હવે જો 24/40 અને 35/40 વચ્ચેની કોઈ પણ 3 સમય સંખ્યા બરાબર હવે 24 માં 25 આવે 26 27 28 29 30 31 32 33 34 કોઈ બી લખી શકો 3 કરવાનું કીધું છે દાખલા તરીકે તમે 25/40 લખી બીજો કોઈ વિદ્યાર્થી એમ કે સાહેબ મારે 25 નહીં હવે 28 26 નહીં તો 28/40 લખી કોક કે મારે 35 ની આગળ ઓલી 34/40 છે તો 34/40 પણ લખી શકો છો તો આ રીતનું છે 24 અને 35 ની વચ્ચે કોઈ પણ સંખ્યા તમે લખી શકો છો હવે આવા દાખલા હું આપું છું તમે આ રીતે કરો આવે તો આ રીતે જ કરજો કે અહીંયા જે સંખ્યા આપી હોય એને આની સાથે ગુણાકાર કરવાનો આ જે સંખ્યાનો છેદ છે એને આની સાથે ગુણાકાર કરવાનો તો આવા દાખલા હું તમને આપું છું 3-4 એ તમારે નોટમાં ઉતારજો આજે મિત્રો આટલું જ રાખીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરની અંદર બીજું આગળ બતાવીશું આ જે મેં આજે ચલાવ્યું છે તમારી નોટબુકની અંદર ફરજિયાત તમારે ઉતારવાનું રહેશે બરાબર છે તો હું તમને એના ફોટા પણ મોકલી દઉં છું અને હોમવર્ક પણ આપું છું આજે આટલું જ રાખીએ ફરી મળીશું